શરદી, ઉધરસ, સૂકી ખાંસી, મોઢાના છાલા માટે એક અક્ષીર પ્રયોગ આજે બતાવવા જઈ રહ્યો છું। જો વિડીયો સારો લાગે તો શેર કરો, કોમેન્ટ કરો અને લાઈક કરો જેથી બીજાને પણ પહોંચે। ચોમાસું હોય કે શિયાળું હોય, ભેજવાળું વાતાવરણ હોય, ઠંડીનું વાતાવરણ હોય, શરદી અને ઉધરસ એક આમ વસ્તુ થઈ ગઈ છે જે દરેકને થતી જ હોય છે અને આપણે એમાં વિક્સ ને આવી બધી વસ્તુ લગાવતા હોય, શરદી મટી જાય પણ ઉધરસ થઈ જાય, સૂકી ઉધરસ। તો સૂકી ઉધરસ માટે જેઠી મધ એક એવી વસ્તુ છે જે ખૂબ જ ફાયદાકારક છે। તમે ગમે તેવી દવા લો પણ સૂકી ઉધરસ જ્યારે ચાલુ થાય તે એટલી બધી હેરાન કરે છે જેની કોઈ સીમા નથી હોતી। ઘણી દવાઓ કરવા છતાં સૂકી ઉધરસમાં જલ્દી ફાયદો થતો નથી, પણ જેઠી મધ એક એવી વસ્તુ છે જેમાં એન્ટીબાયોટિક ગુણ છે અને સ્વાદે મીઠું લાગે। જેઠી મધ દેખાવે આવું હોય, એક લાકડાના ફોર્મમાં હોય છે, સ્વાદમાં મીઠું લાગે। આનો કટકો કરી અને મોઢામાં રાખો અને ચૂસવો, આને ચાવવું નહીં। આ કાયમી પ્રયોગ કરવાથી સૂકી ઉધરસમાં ખૂબ જ લાભ થશે અને આ એકદમ આસાનીથી મળી રહેશે। દેશી દવાઓ જે રાખતા હોય, જે ગાંધીની દુકાન, ઓસડિયું કહેવાય, ત્યાં આગળ આરામથી અને બિલકુલ નોર્મલ કિંમતથી મળી જતું હોય છે। જેઠી મધ ઓળખી લેજો, આ રીતનું જેઠી મધ હોય, બરાબર। આનો ઉપયોગ કરાય, ખૂબ ફાયદો થશે, ખૂબ ફાયદો થશે। બીજા નંબર, મોઢામાં છાલા પડી ગયા હોય, ચાંદા પડી ગયા હોય તો પણ આનો કટકો મોઢામાં રાખવાથી ઘણો જ ફાયદો થાય છે। વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરો અને કોમેન્ટ કરો। આના ઘણા બધા ફાયદા છે જે આવતા વિડીયોમાં હું બતાવીશ। ધન્યવાદ। જય હિન્દ, જય ભારત।